હાય ફ્રેન્ડ્સ, આપણા ધાર્મિક તહેવારો ચાલુ થઈ રહ્યા છે તો દરેક ગુજરાતીના ઘરમાં બનતી એક પરંપરાગત વાનગી હું તમારા માટે લઈને આવી છું. શીતળા સાતમના દિવસે ખાસ ખાવામાં આવતી હોય છે અને શીતળા માને ધરાવવામાં આવતી હોય છે. શીતળા માના મંદિરે લઈ જવામાં આવતી હોય છે અને રાંધણ છઠના દિવસે બનાવી લેવામાં આવતો હોય છે. ઠુમરોની રેસીપી જોવાના છીએ અને ધાર્મિક તહેવારો સાથે આયુર્વેદ પણ જોડાયેલું છે. ફાઇબરથી ભરપૂર છે અને પચવામાં એકદમ સરળ છે. હવે અહીંયા એક વાટકી જેટલી જુવાર લઈશું, જેને જાર પણ કહેવામાં આવતી હોય છે. એને 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ રીતે વોશ કરી લેવાની છે. એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. જુવાર ધોવાઈ ગઈ છે. હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અહીંયા સવારે 8 વાગે હું પલાળી રહી છું અને રાત્રે 8 વાગ્યા સુધી પલળવા દેવાની છે. હવે આમાંથી પાણી કાઢી નાખવાનું છે. હવે ફરી 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આખી રાત પલળવા માટે રહેવા દેવાનું છે. બીજા દિવસે 8 વાગે સવારે બનાવવાની. અહીંયા 1 દિવસ પલાળી અને 1 રાત પલાળી. જુવારને પલળતા ટાઈમ લાગે છે. જુવાર સરસ પલળી ગઈ છે. હવે એમાંથી પાણી કાઢી નાખીશું. જુવાર છે એને પાણીમાં પલળતા ટાઈમ લાગે છે અને હાર્ડ હોય છે, પણ પચવામાં એકદમ સરળ હોય છે. પાણી કાઢ્યા પછી મિક્સર જારમાં લઈ લઈએ. હવે ઢાંકણ ઢાંકી અને એને એક જ વખત મિક્સર ચલાવવાનું છે. વધારે પીસી નહીં નાખવાની, દાણા આખા રહે એ રીતે આપણે એક વખત મિક્સર ચલાવવાનું છે. આ મિક્સર ચલાવવાનું કારણ એ જ કે એમાં છોડા હોય તો એ નીકળી જાય, ખાવામાં ના આવે. અને 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ પાણી આપણે જવા દેવાનું છે. અને જે જુવારના દાણા છે એ નીચે પડ્યા રહેશે અને થોડા થોડા દરદરા પીસાશે. ફરી પણ 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એને એ પાણી કાઢી નાખવાનું છે. એટલે જે છોડા હોય એ ઉપર પાણી સાથે આવી જશે. બસ આમાં પલાળવાની અને આ ક્રશ કરવાની પ્રોસિજરને મેઇન ધ્યાન રાખવાનું છે. હવે આપણે કુકરમાં લઈ લઈએ. મિક્સર જારમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને જુવારમાં એડ કરી લેવાનું છે. હવે એની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી ઢાંકણ બંધ કરી અને એકદમ સ્લો ફ્લેમ ઉપર 2 વિસલ પાડી લેવાની છે. 2 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એની જાતે જ પ્રેશર ઓછું થાય પછી ચેક કરવાનું છે. અહીંયા જુવાર આપણે પૂરેપૂરી એકદમ કૂક નથી થઈ હોતી. આ રીતે અધકચરી જ રાખવાની છે. અને ફરી આપણે હવે ગેસ ઓન કરીને કુકરને ગરમ કરવા માટે મૂકી દેવાનું અને એની અંદર 1 ગ્લાસ જેટલી છાશ એડ કરી લેવાની છે. હવે આપણે આ ઠુમરોને છાશમાં બનવા માટે રહેવા દેવાનો છે. નોન સ્ટોપ હલાવ્યા કરવાનું છે. જ્યાં સુધી એકરસ ઠુમરો ના થાય ત્યાં સુધી એને હલાવ્યા કરીશું. એકદમ સ્લો ફ્લેમ ઉપર એકદમ એકરસ થઈ જશે ત્યાં સુધી તમે બીજા કામ કરી શકો છો. વચ્ચે વચ્ચે આ રીતે હલાવવાનું ચાલુ રાખવાનું છે. જો એકદમ સરસ બબલ્સ આવી ગયા છે અને ઠુમરો આપણો તૈયાર થઈ ગયો છે. જુવારને આ રીતે દબાવીને જોઈ જોવાની, એકદમ સરસ ચડી ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. ઠુમરો આપણો તૈયાર થઈ ગયો છે. તો પરંપરાગત વાનગી શીતળા સાતમના દિવસે તમે ખાસ બનાવજો. ઠુમરોની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરથી આપણે ઘી એડ કરીશું અને ઠુમરોને તમે દહીં કે છાશ સાથે ખાઈ શકો છો.